નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 વિજ્ઞાન વિષયમાં છેલ્લે જે માહિતી ભણ્યા એને સહેજ આપણે યાદ કરી લઈએ. તો સૌથી પહેલા પ્રકાશ એટલે શું? પ્રકાશ એ આપણા સંવેદનમાં ઉપજાવતું વિદ્યુતચુંબકીય વિકિરણ છે. પ્રકાશનો વેગ ભણ્યાના ત્રણ રીતે 3×10⁸ મીટર પ્રતિ સેકન્ડ, 30 કરોડ મીટર પ્રતિ સેકન્ડ અને 3 લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ. ઓકે, બે પ્રકાર તરંગોના યાંત્રિક તરંગો જે દ્રવ્યને પ્રસરવા માટે માધ્યમની જરૂર પડે એ યાંત્રિક તરંગો કહેવાય. દાખલા તરીકે ધ્વનિના તરંગો, જે દ્રવ્યના તરંગોને પ્રસરવા માટે માધ્યમની જરૂર ન પડે એને બિન યાંત્રિક તરંગો કહેવાય. દાખલા તરીકે પ્રકાશ તરંગ. તરંગ લંબાઈ ભેણા, તરંગ લંબાઈમાં શું હોય? શું અને ભર્ત દ્વારા શું વધે? આગળ વધે. તરંગ લંબાઈનું મૂલ્ય જોયું, 4000 એંગસ્ટ્રોમ જેટલું, 8×1000 એંગસ્ટ્રોમ. પછી શું ભણ્યા હતા? પ્રકાશનું કિરણ એક બિંદુથી બીજા બિંદુને જોડતા સ્વયં પથને શું કહેવાય છે? પ્રકાશનું કિરણ કહેવાય છે. કિરણોના આવા સમૂહને કિરણ પુંજ કહેવાય છે. ઓકે, અને છેલ્લે ભણ્યા, પ્રકાશ જ્યારે પારદર્શક માધ્યમમાં પ્રવેશે ત્યારે 3 ઘટના બને. પહેલી પરાવર્તન, બીજી વક્રીભવન અને ત્રીજી શોષણ. પરાવર્તન એટલે હું પ્રકાશ પાછો આવે, વક્રીભવન એટલે શું? પ્રકાશની દિશા બદલાય પાછો ન આવે. ઓકે, અને ત્રીજું શોષણ. શોષણ એટલે પ્રકાશ થોડો ઘણો શોષે. ઓકે, હવે મિત્રો ત્યાંથી આપણે આગળ વધીએ. તો હવે પ્રતિબિંબ ક્યારે છે? શું છે પ્રશ્ન? આજનો પ્રતિબિંબ ક્યારે છે? તો એમાં જો લખતા જઈએ અને આપણા આકૃતિ દ્વારા સમજ મેળવે તો જોઈએ, એક બિંદુથી શરૂ કરીને પાછો આવે એ તો
વાસ્તવિક પ્રતિ કેવું પ્રતિબિંબ વાસ્તવિક જોજો ખાસ મિત્રો આની જેવી વ્યાખ્યા છે શ્રેષ્ઠ વ્યાખ્યા છે ઓકે તો હવે એમાં જોઈએ એ બિંદુથી શરૂ કરીને ઘણા બધા કિરણો એ નહીં થયા છે એક બિંદુથી શરૂ કરીને ઘણા બધા કિરણો લેન્સ કે અરીસા દ્વારા હું પરાવર્તન કે વક્રીભવન પામી જે બિંદુએ કેન્દ્રિત જે બિંદુએ વાસ્તવમાં કેન્દ્રિત એટલે કે લેતું ભેગા થતા હોય તો તે બિંદુ આગળ વાસ્તવિક પ્રતિબિંબ રચે કેવું પ્રતિબિંબ થાય વાસ્તવિક હું તો સાવ છે એક બિંદુથી શરૂ કરીને ઘણા બધા કિરણો લેન્સ કે અરીસા દ્વારા પરાવર્તન કે વક્રીભવન પામી જે બિંદુએ વાસ્તવમાં કેન્દ્રિત થતા હોય તે બિંદુ આગળ વાસ્તવિક પ્રતિબિંબ ઓકે મિત્રો આને આયા છે જોઈ સમજી આઈ થી કિરણો નીકળ્યા બે કિરણો વટકાયા અથડાયા દિશા સાથે ત્યાંથી શું કર્યા પાછા આવ્યા આ બિંદુએ વાસ્તવ નથી તો ખાલી એક જ શબ્દ ઉમેરો વાસ્તવ બરોબર તો આ જે છે આ વાસ્તવિક બની ગયો છે એ રીતે આ જો એ બિંદુથી બે કિરણો નીકળ્યા વક્રીભવન પામ્યા વક્રીભવન પામી બિંદુએ વાસ્તવમાં શું ક્યાં કેન્દ્રિત ક્યાં એટલે આ જે સમજણ હતી એ વાસ્તવિક છે અને એમાં એક વસ્તુ એડ કરી વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઉલટા હોય છે તો યાદ રાખજો વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા કેવા હોય ઉલટા હોય છે ચલો રેડી આને આપણે તમારે ઘણી વાર અહીં જોવાનું છે હું નથી જોતો કારણ કે બોર્ડમાં જગ્યાની મર્યાદા છે ઓકે પણ તમારે જોવાનું છે ચલો હવે બીજો પ્રશ્ન લઈ લઉં આ ભાષી ચલો અમને આ ભાષી બિંદુએ કેન્દ્રિત ન થાય પરંતુ પાછળ તરફ વિસ્તારવાથી જે બિંદુએ વિકેન્દ્રિત થાય શું થાય વિકેન્દ્રિત થાય તેવો ભાસ થતો હોય તો તે બિંદુ પાસે તે બિંદુ આગળ આભાસી પ્રતિબિંબ રચે
બે બિંદુ છે મિત્રો, ખાસ બધા આકૃતિમાં ખાસ ધ્યાન આપજો. એક બિંદુથી શરૂ કરીને ઘણા બધા બિંદુ લેન્સ કે રેસા દ્વારા પરાવર્તન કે ઉદ્દીપન પામી જે બિંદુએ કેન્દ્રિત ન થાય. યાદ રાખજો, અમે ભેગા થતા હતા, હવે આપણે જે અંકો વિશે ભેગા થઈ જાય ન થાય, પરંતુ પાછળ તરફ વિસ્તાર જે બિંદુએ વિકેન્દ્રિત થતા હોય તેવો ભાસ થતો હોય તે બિંદુ આગળ આભાસી પ્રતિબિંબ છે. ચલો હવે તમને બતાવું. તો મિત્રો સૌથી પહેલા જોજો ખાસ, હવે મેં એક કિરણ આપી દીધું, એક કિરણ આપી દીધું. જો સૂર્યપ્રકાશ નથી કે લાઈટમાં એક કિરણ ગમે ત્યાં જાવ એવું જરૂર નહીં, તમે એક બિંદુ પાસેથી લઈ શકો. તો જુઓ અહીંથી હવે આ જે અંશો છે ને એ complete.
डॉटेड लाइन ओके तो आ 12 શું છે અને આમ છે ચલો તો તમે વિચારો સીધી વસ્તુ કહું આ ઉતરાવી કે વાસ્તવિક પ્રતિબિંબ હોય ને કિરણો એની મેળા ભેગા થાય ઓટોમેટિક આપણે બોલીએ જ્યાં મારે ભેગા કરવા પડે નહીં આભાસી પ્રતિબિંબમાં મિત્રો કેવું કે કિરણો ભેગા ન થાય પાછળ તરફ મારે વિસ્તારવા પડે અને પછી ભેગા કરો એને આભાસી અને આભાસી પ્રતિબિંબ માટે છેલ્લું વાક્ય આભાસી પ્રતિબિંબ હંમેશા ચપટા હોય છે તો વાસ્તવિક પ્રતિબિંબ મિત્રો હંમેશા ઉલટા હોય છે વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઉલટા હોય છે આભાસી પ્રતિબિંબ હંમેશા ચપટા હોય છે ચલો એટલે આભાસી મિત્રો સમજી જાઓ એટલે વાસ્તવિક તમને સમજાય એટલે તમે લખવાનું કહે છે જો સૌથી પહેલા પ્રતિબિંબ કાઢી વેચાય એની બેની આકૃતિ એના બેની થાય યાદ રાખજો અરીસામાં શું થાય પરાવર્તન લેન્સમાં શું થાય ઓકે અને વાસ્તવિક પ્રતિબિંબ લખો ત્યારે ઈની આ બે આકૃતિ પાછી નીચે જોવાનું છે ઓકે પછી આ મુદ્દો લખવાનો પછી આભાસી પ્રતિબિંબ લખવાનું ખ્યાલ પડી ગયો ઓકે એટલે પહેલા આપણે સાવ સીધી ભાષામાં યાદ રાખી લઈએ સુસ યાદ રાખવાનું આભાસી પ્રતિબિંબ અને વાસ્તવિક પ્રતિબિંબમાં તફાવત કેટલો વાસ્તવિક પ્રતિબિંબમાં કિરણો મેળાય ઓટોમેટિક વાસ્તવ જે શબ્દ તમે વાપરો ભેગા થઈ જાય મારે કાંઈ ભેગા કરવા પડે જો આમાં મારે કાંઈ ભેગા કરવા પડે ઓટોમેટિક થઈ જાય ઓકે જ્યારે વિદ્યાર્થી મિત્રો આભાસી પ્રતિબિંબમાં શું થાય કિરણો ભેગા ન થાય ન થાય જો તે એટલે મેં શું કર્યું પાછળ તરફ વિસ્તાર એટલે કયા પ્રતિબિંબના આભાસી મિત્રો ઓકે પણ વિદ્યાર્થી મિત્રો તમને જ્યારે આની વ્યાખ્યા પૂછાય વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ ત્યારે તમારે આ જ શબ્દ વાપરવાનો છે હા યાદ રાખવા માટે મેં તમને કીધું કે શું યાદ રાખો તો ચાલે કારણ કે આપણી માટે સમજવું એ ખૂબ ખાસ જરૂરી છે બરાબર સમજો તો તમે સારી રીતે લખી શકશો બરાબર એટલે સમજાવ સમજવા માટે મેં તમને વાત કરી દીધી કે સમજવા માટે આટલું તમે સમજશો તોય ચાલશે કે ભાઈ વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ વાસ્તવિકમાં મેળા ભેગા થાય આભાસીમાં કેવા થાય ફોટો મેળા ભેગા ન થાય પછી આપણે કરવા પડે એટલું તમે સાદી ભાષા યાદ રાખશો તો ચાલશે પણ જ્યારે તમે પરીક્ષામાં લો ત્યારે બે ખાસ શબ્દ જ લખવા પડશે ઓકે હવે મિત્રો તમારી ટૂંકમાં આવું છે તો વિદ્યાર્થી મિત્રો આ સમજવું ખૂબ જરૂરી જો તમને આ નહીં સમજાય તો આગળ આખા ટોપિક એક કઈ છે અને તમને એ કહી દઉં કે તમારા જેટલા સાહિત્ય છે નવનીત શંકા જે કઈ પણ હોય કુમાર દર્પણ હોય કે ગમે એ બધામાં આ બધું લખેલું છે શું લેવા લખેલું છે કારણ કે આ એક કોન્સેપ્ટ છે આ કોન્સેપ્ટ નો સમજે તો આપણું પ્રકરણ ન સમજે ઓકે તો ખાસ કરીને આજનું આટલું આપણે જોઈએ અને એમાં મિત્રો હું તમને ખાસ શું કરાવી દઉં રિવિઝન કરાવી જોઈ લો એ બીજું શરૂ કરીને ઘણા બધા કિરણો બે કિરણો લીધા છે લેન્સ અરીસા અરીસો આ લેન્સ લેન્સ માં શું થાય બકરી ઓર અરીસા માં શું થાય બરાબર પાણી જે બિંદુ એ એ બિંદુ માં થી નીકળા બે બિંદુ એ ભેગા થાય એ બિંદુ માં થી નીકળા બે બિંદુ એ ભેગા બરોબર શું થાય કે જે બતાવો એ બિંદુ આગળ કયા બિંદુ આગળ બે બિંદુ આગળ પ્રથમ બિંદુ પ્રથમ એટલે કયા બિંદુ એ બિંદુ પ્રતિબિંબ વિચારે સીધી ભાષામાં હું તમને કહું એ બિંદુ છે સીધું તમને અહીંયા બી બતાવે એટલે કે એ બિંદુ આગળ માની તમને મેં નથી મૂકી છે તો તમને બી આગળ ખબર પડી ગઈ અને એ બિંદુ આગળ તમે કોઈ પણ વસ્તુ જુઓ છો તો તમને બી બિંદુ આગળ ચલો તમે ડાયરેક્ટ વાસ્તવિક પરિસ્થિતિમાં આ જ વાસ્તવિક પરિસ્થિતિમાં એક જ શબ્દ મળી ગયો છે વાસ્તવ વાસ્તવમાં આ તમને કેટલા ભેગા બરાબર હવે હું તમને સમજાવું કે વાસ્તવિક અને આભાસી પ્રતિબિંબ આપણે રોજિંદા જીવનમાં ક્યાં હવે તમે વિચારો તમે તમારો ચહેરો પરીક્ષામાં જુઓ છો તો આજે ચહેરો તમે તમારા પરીક્ષામાં જુઓ ત્યારે તમારી સામે તમારી જેવો વ્યક્તિ ઉભો એનો મીનિંગ એવો નથી કે તમે બે જણ છો જોડવા છો એનો મતલબ એવો છે કે તમે જ્યાં છો ને હું તમને આભાસ તો એ આભાસી વાસ્તવિક કોને કહેવાય હું તમને ઘણી વખત તમે
સળગાવવાનો પ્રયોગ કરતા હો તો કાગળ સળગાવતી વખતે તમે જે ઓલું નાનું પીળું પાડો પ્રકાશ એ વાસ્તવિક બરાબર ઘણી વખત ઘડિયાળ ઉપર પ્રકાશ પડે અને એ ઘડિયાળ ઉપર પ્રકાશ પડે અને દિવાલ આગળ તમને એક પ્રકાશનું એક નાનું એવું ચોખંડું બનતું હોય તો એ વાસ્તવિક બરાબર ઘણી વખત તમને ક્યાં છે ભગવાન ને એવું પિક્ચરમાં પ્રગટ થતા હોય ત્યાં ઝાંખું ઝાંખું પેલા બતાય તો એ ઝાંખું ઝાંખું પ્રતિબિંબ છે ને વાસ્તવિક પ્રતિબિંબ વાસ્તવિક પ્રતિબિંબ હકીકતમાં હોય કે નહીં આભાસી હોય કે આપણે હોય તો આભાસ થાય ઓકે તો અહીંયા આપણે જે મીણબત્તી લીધી બરોબર તો એ મીણબત્તી તમને હકીકત એની જેવી જ બતાવી ત્યાં બીજી બરોબર ઓકે આભાસી માં તો શું હોય હોય નહીં પણ આપણે કહો કે આભાસ થાય આભાસી એક બિંદુથી શરૂ કરીને ઘણા બધા કરવા તો બે કિરણો બે માં લીધા ઓકે લેન્સ એરિસો દ્વારા આ લેન્સ આ રિસો અરીસામાં શું થાય પરાવર્તન લેન્સમાં શું થાય વક્રીભવન પાણી જે બિંદુએ કેન્દ્રિત ન થાય કેન્દ્રિત ન થાય એટલે ભેગા ન થાય તમે જુઓ આ કિરણ છે આમ બિંદુ આ કિરણ છે આમ બિંદુ ઓકે કેન્દ્રિત થાય છે નથી થતું ઓકે પાછળ તરફ વિસ્તાર જો આને પાછળ તરફ આમ વિસ્તાર આને પાછળ તરફ આમ વિસ્તાર તે કે બે ભેગા ચલો કમ્પ્લીટ તો એને શું બોલાય કેન્દ્રિત ન હોય એક બોલાય વી કેન્દ્રિત શું બોલાય પાછળ તરફ ભેગા કરો તો એને બી કે તો તે બિંદુ આગળ આપાશે છે આગળ હવે લેન્સ માં શું બસ લેન્સ વક્રી ચલો આઈથી ઉપર તરફ જોઈ ગયું આઈથી દિવાલ નીચે તરફ જોઈ ગયું બંને કિરણોની દિશા જુદી જુદી છે ભેગા થશે કે નહીં લાસ કેન્દ્રિત ન થાય પરંતુ પાછળ તરફ વિસ્તાર આની પાછળની બાજુ આ આની પાછળની બાજુ આ લાગણી અહીંયા ભેગા થઈ ગયા તો જે બિંદુ એવું થતા હોય બી કે મિત્રો આશા રાખું છું કે તમને આજના બેસ્ટ ટોપિક લાવ્યા પ્રતિબિંબ જ્યારે રચાય અને એની પછીનો પ્રતિબિંબના પ્રકાર એમાં પહેલું વાસ્તવિક પ્રતિબિંબ બીજું આભાસી વાસ્તવિક કેવો હોય ઉલટા આભાસી કેવો હોય ચલતા તો આશા રાખું છું મિત્રો કે તમને આજે મેં જેટલું પણ ચલાવ્યું તે સમજાયું છે અને જો છતાં કંઈ પણ મુશ્કેલી હોય તો તમે મને કોમેન્ટ્સ બોક્સમાં લખીને જણાવી શકો હોમવર્ક પણ મિત્રો આ જેટલું લખાયું બેઠે બેઠું તમારે તમારી ફેરબુક પર લખવાનું છે આપણે ફેરબુક સિવાય બીજું કાંઈ હોમવર્ક કરવાનું નથી અને એક ખાસ સૂચના હું જેમ જેમ કરાવતો છું હું લાઈનમાં લખવાનું છું કોઈ પણ વસ્તુ આડીવડી હોવી જોઈએ નહીં બરોબર વચમાં હું અમુક અમુક પ્રશ્ન કરાવતા નથી તો એ પ્રશ્ન એ લાઈનમાં લખી જ નાખવાનું પછી એવું નહીં કરવાનું સ્વાધ્યાય આપો સ્વાધ્યાયની રીતે આપો ખ્યાલ પડી ગયો ઓકે અને હું હોમવર્ક છે જરૂર વખતે મારો વિડીયો જે છે ને એમાં ડિસ્ક્રિપ્શનમાં લખતો રહે છે હોમવર્ક કે આજનું હોમવર્ક શું છે અને એ તમારે જોઈ લેવાનું અને છતાં તમારા ગ્રુપમાં પણ મેસેજ આવે છે કે હોમવર્ક શું છે આશા રાખું છું કે આજના લેક્ચરમાં તમને સમજાયું હશે આવતીકાલે આજના લેક્ચરમાં આપણે નવું ભણશું અને બધા તંદુરસ્ત રહો સ્વસ્થ રહો તે સાથે નમસ્કાર.